નમસ્કાર મિત્રો, શુભ સવાર. વેલકમ ટુ જોય એકેડેમી. આજે તારીખ 6 ડિસેમ્બર 2020 અને 6 ડિસેમ્બર 2020 ના રોજ જેટલા પણ મહત્વના પ્રશ્ન બનશે તેના વિશે આપણે ચર્ચા કરીશું. અને મિત્રો લાસ્ટમાં તમને ક્વેશ્ચન પણ પૂછીશ જેનો આન્સર તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. તો ચાલો શરૂ કરીએ. તો આજનો પહેલો પ્રશ્ન છે, હાલમાં ભારતીય નૌસેના દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો છે ને મિત્રો, હાલમાં ભારતીય નૌસેના દિવસ 4 ડિસેમ્બરે મનાવવામાં આવ્યો છે. ઓકે, એ માટે એ ઓપ્શન સાચો છે. હવે મિત્રો, આ શા માટે મનાવવામાં આવે છે? તો મિત્રો છે ને, આજે ભારતીય નૌસેના દિવસ એટલે કે ઇન્ડિયન નેવીની શું ભૂમિકા છે, તેનું શું મહત્વ છે તે ચિહ્નિત કરવા માટે આ દિવસ મનાવવામાં આવે છે 4 ડિસેમ્બર દર વર્ષે. હવે મિત્રો, ખરેખર એવું થયું હતું કે જયારે 1971 માં ઇન્ડો પાક વોર થયો હતો ને, તે યુદ્ધ દરમિયાન એક ઓપરેશન ટ્રાઇડન્ટ શરૂ કરવામાં આવ્યું હતું. શું શરૂ કરવામાં આવ્યું હતું? એક ઓપરેશન ટ્રાઇડન્ટ શરૂ કરવામાં આવ્યું હતું તે યુદ્ધ દરમિયાન. અને આ ઓપરેશન દરમિયાન મિત્રો છે ને, 4 ડિસેમ્બર 1971 માં 4 પાકિસ્તાની જહાજોને ડૂબાડી દેવામાં આવ્યું હતું આપણા ઇન્ડિયન નેવી દ્વારા. અને મિત્રો, એટલા માટે જ આ 4 ડિસેમ્બરે ભારતીય નૌસેના દિવસ મનાવવામાં આવે છે. તો મિત્રો, આ વખતની ભારતીય નૌસેના દિવસની થીમ શું છે? તો આ વખતની થીમ છે ઇન્ડિયન નેવી કોમ્બેટ રેડી ક્રેડિબલ કોહેન્સિવ. શું છે મિત્રો? ઇન્ડિયન નેવી કોમ્બેટ રેડી ક્રેડિબલ કોહેન્સિવ. ઓકે, આ વખતની થીમ છે, એ પણ તમારે યાદ રાખવાની છે. હવે મિત્રો, ડિસેમ્બરમાં જેટલા પણ અત્યાર સુધી મહત્વના ઇમ્પોર્ટન્ટ ડે મનાવવામાં આવ્યા છે એ પણ તમને ખબર હોવી જોઈએ. તો પહેલો મહત્વનો દિવસ ક્યારે મનાવવામાં આવ્યો હતો ડિસેમ્બરમાં? તો પહેલો મહત્વનો દિવસ 1 ડિસેમ્બરે મનાવવામાં આવ્યો હતો. તે કયો દિવસ હતો? BSF નો 56મો સ્થાપના દિવસ હતો. ખરેખર મિત્રો છે ને, 1 ડિસેમ્બરે 2 મહત્વના દિવસ હતા. એક હતો BSF નો 56મો સ્થાપના દિવસ અને એક હતો વર્લ્ડ એઇડ્સ ડે. ઠીક છે. અને બીજો મહત્વનો દિવસ હતો 2 ડિસેમ્બરે. તે કયો હતો? વિશ્વ કમ્પ્યુટર સાક્ષરતા દિવસ. અને હજી એક હતો રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ. અને હજી એક હતો રાષ્ટ્રીય દાસ પ્રથા નાબૂદી દિવસ. આમ કરીને ડિસેમ્બરના બીજી તારીખે પણ 3 મહત્વના દિવસ હતા. કયા કયા? વિશ્વ કમ્પ્યુટર સાક્ષરતા દિવસ, રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ અને રાષ્ટ્રીય દાસ પ્રથા નાબૂદી દિવસ. ઠીક છે. અને એના પછી મિત્રો 3 ડિસેમ્બરે મહત્વનો દિવસ હતો. તે કયો હતો? આંતરરાષ્ટ્રીય દિવ્યાંગજન દિવસ. અને એના પછી 4 ડિસેમ્બરે આ હતો. કયો હતો? ભારતીય નૌસેના દિવસ. ઓકે, આટલા અત્યાર સુધી મહત્વના દિવસો મનાવવામાં આવી ચૂકેલા છે, જે તમારે યાદ રાખવાના છે. આટલું સમજાયું મિત્રો. હવે આપણે આગળના પ્રશ્નની વાત કરીએ તો હાલમાં કઈ રાજ્ય સરકારે 8 થી 12 સુધીના વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ માટે મફત ટેબ્લેટ દેવાની ઘોષણા કરી છે? તો મિત્રો છે ને, હાલમાં હરિયાણા રાજ્ય સરકારે જે 8 થી 12 સુધીના વિદ્યાર્થીઓ છે, જે વિદ્યાર્થીઓ ધોરણ 8 થી 12 સુધી ભણે છે, તે લોકોને મફતમાં ટેબ્લેટ દેવાની ઘોષણા હાલમાં હરિયાણા રાજ્ય સરકારે કરી છે. ઓકે, માટે એ ઓપ્શન સાચો છે. હવે મિત્રો, હરિયાણા રાજ્ય સરકાર કરશે તો આ છે મેપમાં હરિયાણા. હરિયાણાનું કેપિટલ શું છે? ચંડીગઢ. હાલના ચીફ મિનિસ્ટર કોણ છે? મનોહર લાલ ખટ્ટર. અને ગવર્નર કોણ છે? સત્યદેવ નારાયણ આર્ય. કોણ છે મિત્રો? સત્યદેવ નારાયણ આર્ય. હવે મિત્રો, હરિયાણા વિશે થોડી વધુ વાત કરીએ તો મિત્રો છે ને, હાલમાં હરિયાણામાં હેલ્પમી નામની મોબાઈલ એપ લોન્ચ કરવામાં આવી છે. અને મિત્રો, હરિયાણામાં દુનિયાની પહેલી ડબલ સ્ટેક કન્ટેનર સુરંગ પણ બની રહી છે. અને મિત્રો, હરિયાણામાં મેરાબાની મેરી વિરાસત નામની યોજના પણ શરૂ કરવામાં આવી છે. અને હરિયાણામાં યોગશાળાઓ ખોલવામાં આવી છે. હવે મિત્રો, આ યોગશાળાઓમાં છે ને 22 આયુષ કોચ રાખવામાં આવે છે અને 1000 આયુષ એસિસ્ટન્ટ રાખવામાં આવ્યા છે. અને મિત્રો, હરિયાણામાં હાલમાં એક વન ટાઈમ સેટલમેન્ટ યોજના ચાલી રહી છે. તેનું નામ શું છે? સમાધાન છે વિકાસ. ઠીક છે. આ એક વન ટાઈમ સેટલમેન્ટ યોજના છે. અને હરિયાણામાં મિત્રો ખેલો ઇન્ડિયા યુથ ગેમ પણ કરવામાં આવી છે. હવે મિત્રો, ક્યાં કરવામાં આવી છે? હરિયાણાના પંચકુલામાં કરવામાં આવી છે. અને મિત્રો, હરિયાણામાં છે ને મિત્રો, યાદ રાખજો, કિસાન મિત્ર નિયુક્ત કરવામાં આવ્યા છે. તો સ્વાસ્થ્ય મિત્ર ક્યાં? રાજસ્થાનમાં. અને આરોગ્ય મિત્ર આંધ્રપ્રદેશમાં નિયુક્ત કરવામાં આવ્યા છે. ઓકે, આ 3 મિત્ર પણ તમારે યાદ રાખવાના છે. આટલું સમજાઈ ગયું મિત્રો. હવે આપણે આગળના પ્રશ્નની વાત કરીએ તો હાલમાં પેટાએ 2020 નો પર્સન ઓફ ધ યર ના રૂપમાં કોની પસંદગી કરવામાં આવી છે? તો છે ને મિત્રો, હાલમાં પેટા દ્વારા 2020 નો પર્સન ઓફ ધ યર ના રૂપમાં જોન અબ્રાહમની પસંદગી કરવામાં આવી છે. ઓકે, એ માટે સી ઓપ્શન સાચો છે. હવે મિત્રો, આ પેટા જે ટર્મ લખેલું છે, બરોબર છે, તો તેનું ફૂલ ફોર્મ મેં તમને ઘણી વખત કીધેલું છે. તો તેનું ફૂલ ફોર્મ શું છે? પ્યુપિલ ફોર ધ એથિકલ ટ્રીટમેન્ટ ઓફ એનિમલ. શું છે મિત્રો? પ્યુપિલ ફોર ધ એથિકલ ટ્રીટમેન્ટ ઓફ એનિમલ. ઓકે, આ એનું ફૂલ ફોર્મ પણ છે. હવે આ પેટા શું છે? પ્રાણીઓના હિતો માટે કામ કરતી સંસ્થા છે. કઈ યાદ આવ્યું? તો છે ને મિત્રો, આ છે ને પેટા ઓડિશાના ચીફ મિનિસ્ટરને પણ સન્માનિત કરી ચૂક્યું છે, નવીન પટનાયકને. ઠીક છે, યાદ આવી ગયું ને?
તે એવોર્ડનું નામ શું હતું? તો તે એવોર્ડનું નામ હતું હીરો ટુ એનિમલ એવોર્ડ. ઠીક છે. હવે મિત્રો જોન અબ્રાહમની શા માટે પસંદગી કરવામાં આવી હતી? તો મિત્રો છે ને જોન અબ્રાહમે ઈ રિટેલ કંપનીને જીવિત પશુઓના વેપાર રોકવા માટે એક લેટર લખ્યો હતો આ જોન અબ્રાહમે, અને એના માટે જ પેટાએ 2020 પર્સન ઓફ ધ યર ના રૂપમાં પસંદગી કરી છે. અને મિત્રો જોન અબ્રાહમે છે ને જે સર્કસમાં જે પ્રાણીઓને પિંજરામાં રાખવામાં આવે છે અને તે પિંજરામાં ન રાખવા માટે પહેલની પણ શરૂઆત કરવામાં આવી છે. એટલે ટૂંકમાં છે ને કંઈક ને કંઈક પ્રાણીઓ માટે ના હિતો માટે કામ કર્યું છે હાલમાં જોન અબ્રાહમે 2020 માં. ઠીક છે. એ માટે પર્સન ઓફ ધ યર નો પસંદગી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે આગળના પ્રશ્નની વાત કરીએ તો હાલમાં કયા રાજ્યના કેબિનેટે જાતિ આધારિત નામવાળી બધી આદિવાસી વસાહતોના નામ બદલવાના પ્રસ્તાવને મંજૂરી આપી છે? તો છે ને મિત્રો હાલમાં મહારાષ્ટ્ર રાજ્ય સરકારના કેબિનેટે જે જાતિ નામવાળા આદિવાસી વસાહતો છે તેના નામ બદલવાની ઘોષણા કરી છે, મંજૂરી આપી દીધી છે. ઓકે, માટે બી ઓપ્શન સાચો છે. એટલે કે મિત્રો એવા એરિયાઓ કે જેનું નામ છે ને જાતિ ઉપર રાખવામાં આવ્યું છે. દાખલા તરીકે મહારાષ્ટ્રમાં એક એરિયા છે મહારવાડા, ભુટ્ટાવાડા, વંગવાડા, ઘોરવેસી, આ બધા એરિયાઓ છે ને મિત્રો જાતિ ઉપર રાખવામાં આવ્યા છે. હવે તેને બદલવાની મંજૂરી આપી દીધી છે મહારાષ્ટ્ર રાજ્યના કેબિનેટે. ઠીક છે. હવે મિત્રો મહારાષ્ટ્રની વાત છે તો આ છે મેપમાં મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રનું કેપિટલ શું છે? મુંબઈ. હાલના ચીફ મિનિસ્ટર કોણ છે? ઉદ્ધવ ઠાકરે. અને ગવર્નર કોણ છે? ભગતસિંહ કોશિયારી. કોણ છે મિત્રો? ભગતસિંહ કોશિયારી. હવે મિત્રો આપણે મહારાષ્ટ્ર વિશે થોડીક વધુ વાત કરીએ તો મહારાષ્ટ્રમાં જે બોમ્બે હાઈકોર્ટ છે તેના ચીફ જસ્ટિસ કોણ છે? દીપાંકર દત્તા. ઠીક છે. અને મફત સ્વાસ્થ્ય વીમા પ્રદાન કરવાવાળું ભારતનું પ્રથમ રાજ્ય છે મહારાષ્ટ્ર. એટલે કે મફતમાં વીમા ઉતારી દેવામાં આવે છે મહારાષ્ટ્રમાં. ઠીક છે. અને મિત્રો મહારાષ્ટ્રની હિસ્ટ્રી ઉપર બેઝ એક બુક લખવામાં આવી છે, શિવાજી ઇન સાઉથ બ્લોક અનરિટર્ન ઓફ અ પ્રાઉડ પીપલ. હવે આને કોને લખી છે? તો આને જર્નલિસ્ટ ગિરીશ કુબેરે લખી છે. અને મહારાષ્ટ્રમાં છે ને મેરા પરિવાર મેરી જિમ્મેદારી નામનું અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. અને મિત્રો મહારાષ્ટ્રમાં મી અન્નપૂર્ણા યોજના અને પ્રોજેક્ટ લોટરીના પણ શરૂ કરવામાં આવ્યું છે. ઠીક છે. હવે મિત્રો સૌથી ઇમ્પોર્ટન્ટ કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની વચ્ચે એક નેશનલ પાર્ક આવેલું છે, તેનું નામ છે પેંચ નેશનલ પાર્ક. શા માટે ફેમસ છે એ તો તમને ખબર જ છે, આ બંનેમાં ફેલાયું છે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં, એ માટે ફેમસ છે. ઓકે, એટલે એટલું યાદ રાખજો. હવે તમને એમ પૂછવામાં આવે કે મહારાષ્ટ્રમાં કયા કયા મહત્વના નેશનલ પાર્ક આવેલા છે? તો મિત્રો મહારાષ્ટ્રમાં સંજય ગાંધી નેશનલ પાર્ક આવેલું છે, ગુગુમલ નેશનલ પાર્ક આવેલું છે અને નવેગામ નેશનલ પાર્ક આવેલું છે. ઓકે, આ ત્રણ મહત્વના નેશનલ પાર્ક છે જે તમારે મહારાષ્ટ્રના યાદ રાખવાના છે. હવે મિત્રો આપણે આગળના પ્રશ્નની વાત કરીએ તો હાલમાં ફિટ ઇન્ડિયા મુવમેન્ટના એમ્બેસેડર કોને બનાવવામાં આવ્યા છે? તો છે ને મિત્રો હાલમાં ફિટ ઇન્ડિયા મુવમેન્ટના એમ્બેસેડર કુલદીપ પાંડુને બનાવવામાં આવ્યા છે. ઓકે, એ માટે બી ઓપ્શન સાચો છે. હવે મિત્રો આ છે કુલદીપ પાંડુ અને આને ફિટ ઇન્ડિયા મુવમેન્ટના એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે. અને મિત્રો આ છે ને જમ્મુ કાશ્મીરના છે. અને મિત્રો આ છે ને પહેલા દ્રોણાચાર્ય એવોર્ડ વાળા પણ છે. અને મિત્રો હવે આ ફિટ ઇન્ડિયા મુવમેન્ટના એમ્બેસેડર બનાવી દેવામાં આવ્યા છે. હવે મિત્રો આપણે આગળના પ્રશ્નની વાત કરીએ તો હાલમાં કોટકની સૌથી ધનવાન મહિલાઓની રેન્કિંગ 2020માં કોણ પ્રથમ સ્થાને છે? તો છે ને મિત્રો હાલમાં ACL ની ચેરપર્સન છે રોશની નાડાલ, અને આને જ કોટકની સૌથી ધનવાન મહિલાઓની રેન્કિંગમાં 2020માં પ્રથમ સ્થાને આવે છે. ઓકે, માટે ડી ઓપ્શન સાચો છે. આ તો મિત્રો ફર્સ્ટ નંબર ઉપર હશે. તો બીજા નંબર કોણ આવે છે? તો બીજા નંબરે મજબૂદાર જો આવે છે, અને એના પછી લીના ગાંધી તિવારી આવે છે. આ ટોપ 3 પણ તમારે યાદ રાખવાના છે. હવે મિત્રો આપણે આગળના પ્રશ્નની વાત કરીએ તો હાલમાં ભારતે કયા દેશની સાથે બૌદ્ધિક વિકાસના સહયોગ ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો છે ને મિત્રો હાલમાં ભારતે અમેરિકા સાથે બૌદ્ધિક વિકાસ સહયોગ ઉપર હસ્તાક્ષર કર્યા છે. ઓકે, એ માટે એ ઓપ્શન સાચો છે. હવે મિત્રો અમેરિકા વિશે થોડીક વધુ વાત કરીએ તો અમેરિકા છે ને મિત્રો હાલમાં WHO થી ઓફિશિયલી અલગ થવાની ઘોષણા કરી છે. અને મિત્રો ઓપન સ્કાય ટ્રીટીને પણ છોડી દીધું છે હાલમાં અમેરિકાએ. અને મિત્રો અમેરિકામાં એક નિયમ પસાર કરવામાં આવ્યો છે, જેટલા પણ રાષ્ટ્રીય સ્મારક છે જો કોઈ પણ વ્યક્તિ તેને નુકસાન પહોંચાડશે તો તેને 10 વર્ષની સજા કરવામાં આવશે. અને અમેરિકાએ છે ને મિત્રો હાલમાં પાકિસ્તાનની તમામ ઇન્ટરનેશનલ એરલાઇન્સ ઉપર પણ પ્રતિબંધ લગાડી દીધો છે. અને અમેરિકામાં જે ટોક્સ એક્શન છે તેમાં જેટલી પણ ચાઇનીઝ કંપનીઓ હતી તે તમામ ચાઇનીઝ કંપનીને ડિલીટ કરી દીધી છે હાલમાં અમેરિકાએ. અને મિત્રો હાલમાં અમેરિકાના રાષ્ટ્રપતિ કોણ બન્યું છે? જો બિડેન. અને મિત્રો નવા ઉપરાષ્ટ્રપતિ કોણ છે? કમલા હેરિસ. હવે મિત્રો આપણે આગળના પ્રશ્નની વાત કરીએ તો હાલમાં કયા રાજ્યના નોંગપોક સેકમઈ પોલીસ સ્ટેશનને સૌથી સારા પોલીસ સ્ટેશનનું સ્થાન મળ્યું છે? તો મિત્રો છે ને હાલમાં મણિપુરના નોંગપોક સેકમઈ પોલીસ સ્ટેશનને સૌથી સારા પોલીસ સ્ટેશનનું સ્થાન મળ્યું છે. ઓકે, એ માટે સી ઓપ્શન સાચો છે. હવે મિત્રો મણિપુરની વાત છે તો આ છે મેપમાં મણિપુર. મણિપુરનું કેપિટલ શું છે? ઇમ્ફાલ. હાલના ચીફ મિનિસ્ટર કોણ છે? એન બિરેન સિંહ. અને મણિપુરના હાલના ગવર્નર કોણ છે? નઝમા
નજમા હેપતુલ્લા. કોણ છે મિત્રો? નજમા હેપતુલ્લા. હવે મિત્રો મણિપુર વિશે થોડીક વધુ વાત કરીએ તો મણિપુરમાં છે ને મિત્રો લાઈવ હરોવા તહેવાર મનાવવામાં આવે છે. અને મિત્રો છે ને મણિપુરમાં એક કુડોલ પહેલની શરૂઆત કરવામાં આવી હતી. હવે તેના વખાણ છે ને રાષ્ટ્રીય સંયોગ દ્વારા કરવામાં આવ્યા છે. અને મિત્રો મણિપુરમાં છે ને છોડવા માટે ક્લિનિક પણ ખોલવામાં આવ્યું છે. જે ઝાડ હોય છે તેના માટે ક્લિનિક ખોલવામાં આવ્યું છે. અને મણિપુરમાં છે ને ખોંગજો દિવસ મનાવવામાં આવે છે. તે ક્યારે મનાવવામાં આવે છે? તો તે 23 એપ્રિલે મનાવવામાં આવે છે. આટલું તમારે મણિપુર વિશે યાદ રાખવાનું છે. હવે મિત્રો આપણે આગળના પ્રશ્નની વાત કરીએ તો હાલમાં ચાલુ ટ્રાન્સપેરન્સી ઇન્ટરનેશનલ રિપોર્ટ પ્રમાણે ભારતમાં સૌથી વધારે રિશ્વત કેટલા ટકા લેવામાં આવે છે? તો છે ને મિત્રો હાલમાં ટ્રાન્સપેરન્સી ઇન્ટરનેશનલ રિપોર્ટ ના અકોર્ડિંગ છે ને ભારતમાં સૌથી વધારે રિશ્વતનો દર હાઈએસ્ટ 39% છે. ઓકે, માટે સી ઓપ્શન સાચો છે. હવે મિત્રો આપણે લાસ્ટ ક્વેશ્ચન ની વાત કરીએ તો હાલમાં કયા રાજ્યની વિધાનસભાએ ઓનલાઈન ગેમિંગ ઉપર પ્રતિબંધ લગાડવાનો નિયમ પસાર કર્યો છે? તો મિત્રો છે ને હાલમાં આંધ્રપ્રદેશની વિધાનસભાએ ઓનલાઈન ગેમિંગ ઉપર પ્રતિબંધ લગાડી અને નિયમ પસાર બહાર કર્યો છે. ઠીક છે, ઓકે, માટે એ ઓપ્શન સાચો છે. હવે મિત્રો આંધ્રપ્રદેશની વાત છે તો આ છે મેપમાં આંધ્રપ્રદેશ. તો મિત્રો છે ને આંધ્રપ્રદેશની 3 કેપિટલ છે. લેજિસ્લેટિવ કેપિટલ છે અમરાવતી, એક્ઝિક્યુટિવ કેપિટલ છે વિશાખાપટ્ટનમ અને જ્યુડિશિયલ કેપિટલ છે કુર્નૂલ. મિત્રો આંધ્રપ્રદેશના ચીફ મિનિસ્ટર કોણ છે? વાયએસ જગનમોહન રેડ્ડી. અને ગવર્નર કોણ છે? વિશ્વભૂષણ હરિશ્ચંદ્રન. કોણ છે મિત્રો? વિશ્વભૂષણ હરિશ્ચંદ્રન. હવે મિત્રો આંધ્રપ્રદેશ વિશે થોડીક વધુ વાત કરીએ તો આંધ્રપ્રદેશમાં જે નવું વર્ષ હોય છે તેને ઉગાડી કહેવામાં આવે છે. અને મિત્રો આંધ્રપ્રદેશમાં મોબાઈલ હેન્ડવોશ સુવિધા સ્ટેશન ખોલવામાં આવ્યા છે. હવે આ શા માટે છે? જે સ્લમ એરિયો હોય છે તેને હાથ ધોવાની ટેવ પાડવા માટે આ સુવિધા સ્ટેશન ખોલવામાં આવ્યા છે. અને આંધ્રપ્રદેશમાં નવરનલ્લુ પેદલાંત્રી કાર્યક્રમ પણ શરૂ કરવામાં આવ્યો છે. અને જગન્નાથ વિદ્યા દિવ્યાના યોજના પણ શરૂ કરવામાં આવ્યો છે હાલમાં આંધ્રપ્રદેશમાં. અને મિત્રો આંધ્રપ્રદેશમાં નિગાહ એપ અને કોવિડ ફાર્મા એપ પણ લોન્ચ કરવામાં આવી છે. હવે મિત્રો ફળો ઉત્પાદનમાં પ્રથમ સ્થાને આવે છે આંધ્રપ્રદેશ. તો શાકભાજીના ઉત્પાદનમાં કોણ આવે છે? તો શાકભાજીના ઉત્પાદનમાં પશ્ચિમ બંગાળ પ્રથમ સ્થાને આવે છે. અને મિત્રો આંધ્રપ્રદેશમાં ઓનલાઈન નિષ્ઠા કાર્યક્રમ પણ શરૂ કરવામાં આવ્યો છે. અને મિત્રો સૌથી ઇમ્પોર્ટન્ટ કે ભાષાના આધારે ગઠિત થવાવાળું ભારતનું પ્રથમ રાજ્ય હોય ને તો આંધ્રપ્રદેશ છે. ભાષાના આધારે ગઠિત થયેલું છે આંધ્રપ્રદેશ. ઠીક છે, આટલું સમય ગયું. હવે મિત્રો લાસ્ટમાં તમને એક ક્વેશ્ચન કર્યો હતો કે હાલમાં કયા રાજ્યને સતત 6 વર્ષમાં અંગદાનમાં સર્વશ્રેષ્ઠ રાજ્ય ઘોષિત કર્યું છે? તો છે ને મિત્રો હાલમાં તમિલનાડુ રાજ્યને સતત 6 વર્ષમાં અંગદાનમાં સર્વશ્રેષ્ઠ રાજ્ય ઘોષિત કર્યું છે. ઓકે, માટે એ ઓપ્શન સાચો છે. લગભગ મોસ્ટલી સ્ટુડન્ટોએ આ પ્રશ્નમાં ડિટેલમાં લખ્યું હતું અને બધાએ સાચો જવાબ આપ્યો હતો, જે મને ખૂબ ગમ્યું છે. હવે આજે ક્વેશ્ચન કરીશ કે હાલમાં ભારતે કયા રાજ્ય માટે એડીબી ની સાથે $50 મિલિયન સમજૂતી કરી છે? 4 ઓપ્શન આપેલા છે અને આનો આન્સર તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. અને મિત્રો આ વિડીયોની પીડીએફ ફાઇલ જો તમે ડાઉનલોડ કરવા માંગતા હો તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. અને જો તમારે તમામ પીડીએફ ફાઇલ એક સાથે જોઈએ તો અમારી ટેલિગ્રામ ચેનલ છે જોય એકેડેમી 007, ત્યાં તમને તમામ પીડીએફ ફાઇલ એક સાથે મળી રહેશે. અને મિત્રો આ વિડીયો દરમિયાન જો તમને કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો અને અથવા મને ઇન્સ્ટાગ્રામ પર પર્સનલી મેસેજ કરી શકો છો, જેનો આન્સર હું તમને 100% આપીશ. વિડીયો જોવા માટે ધન્યવાદ મિત્રો. મળ્યા હવે કાલના વિડીયોમાં.